વિશ્વમાં પાણી પછી વધુ પીવાતું પીણું ચા છે. એમાં આપણી ગુજરાતી પ્રજાને થેપલા, ગાંઠિયા, ભાખરી જેવા સવારના નાસ્તામાં ચા તો જોઈએ જ. એથી આપણે અન્ય મસાલાની સાથે ચાનો મસાલો પણ બનાવીને રાખીએ છીએ. તો આજે હું પણ ચાના મસાલાની રેસીપી લઈને આવી છું. શિયાળાની કડકડતી ઠંડીમાં જો આ મસાલાવાળી ચા મળી જાય ને તો દિવસ સુધરી જાય. આપણે ત્યાં કહેવત પણ છે ને કે જેની ચા બગડી એની સવાર બગડી. ચા આપણું ફેવરિટ પીણું છે. દિવસની શરૂઆત જ ચાથી થાય છે. તો ચાલો આજે મસ્ત સુગંધીદાર ચાનો મસાલો બનાવીએ, જેની ચા પીવાથી શરીરમાં તાજગી અને સ્ફૂર્તિ આવી જાય. તો સૌ પ્રથમ 50 ગ્રામ જેવી સૂંઠ લેવાની છે. અહીં મેં ઘરમાં બનાવેલી સૂંઠનો જ ઉપયોગ કર્યો છે. એ કેવી રીતે બનાવી એનો વિડીયો મૂકેલો જ છે, જેની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઘરે સૂંઠ બનાવવાના ઘણા ફાયદા થાય છે. એક તો માર્કેટ કરતાં ઘણી સસ્તી અને ચોખ્ખી થાય છે, સાથે એકદમ સુગંધવાળી થાય છે. એટલે જ્યારે તમે કોઈ પણ વસાણું બનાવો ને તો અડધાથી પણ અડધી જોઈએ છે અને વસાણામાં એક અનેરો સ્વાદ આવે છે. તો તમે પણ ઘરે જ સૂંઠ બનાવવાનું રાખજો. માત્ર 2 જ દિવસમાં તમે આ સૂંઠ તૈયાર કરી શકો છો. સ્વાદમાં તીખી પણ સ્વાસ્થ્ય માટે મીઠી સૂંઠ ખાવાથી કફ દૂર થાય છે, શરીરમાંથી વાયુ અને કફ દૂર કરી દુખાવા મટાડે છે અને હૃદયની કાર્યક્ષમતા પણ વધારે છે, લોહી સુધારે છે. તો ફ્રેન્ડ્સ, 50 ગ્રામ સૂંઠ સાથે આપણે 30 ગ્રામ જેવી એલચી લીધી છે. એલચી ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. એલચીનો માઉથ ફ્રેશનર તરીકે પણ ઉપયોગ થાય છે. અવાજ સુધારવા માટે પણ એલચી ઉપયોગી થાય છે. એલચી સૌથી સુગંધીદાર અને ઉત્તમ મસાલો છે. પાન મસાલા, મુખવાસ અને મીઠાઈમાં પણ બહોળા પ્રમાણમાં એનો ઉપયોગ થાય છે. આપણે અહીં સુગંધીદાર મસાલો કરવાનો હોવાથી સુગંધવાળા દ્રવ્યોનો વધારે ઉપયોગ કરીશું. તો સાથે લઈશું તજ. તજ અહીં મેં 20 ગ્રામ જેટલા લીધા છે. તજ પણ એલચી જેવું જ રોજિંદા મસાલાઓમાં સુગંધ લાવવા માટે, મુખ શુદ્ધિ અને કંઠ શુદ્ધિ કરવા માટે એક ઔષધ તરીકે જ ઉપયોગ થાય છે. તજના ઝાડની છાલને જ તજ કહેવાય છે. તજ ઘણી જગ્યાએ થાય છે, ભારતમાં, ચીનમાં અને સિલોનમાં. સિલોનના તજ ખૂબ જ વખણાય છે. જે તજમાં તીખાશ અને સુગંધ ના હોય ને એ તજનો ઉપયોગ ના કરવો. હવે સાથે લેવાનું છે જાયફળ. અહીં આપણે અડધું જાયફળ લઈશું. જાયફળ પેટ માટે વિશેષ રૂપે ફાયદાકારક છે. જેમને નીંદર ના આવતી હોય એના માટે પણ ફાયદાકારક છે. હવે સાથે લઈશું મરી. મરી અહીં 10 ગ્રામ જેટલા લીધા છે. જો વધારે તીખી તમતમતી ચા ભાવતી હોય ને તો 15 ગ્રામ સુધી ઉમેરી શકો છો. મસાલો બની જાય પછી પણ એડ કરી શકો છો. આધુનિક જીવનશૈલીને કારણે વાયુ અને પિત્તની સમસ્યા થતી હોય છે, તો તેમાં મરી છે એ ઘણી રાહત આપે છે. દાંત સાથે જોડાયેલી સમસ્યામાં પણ રાહત આપે છે. સાથે અહીં 3 ગ્રામ જેટલા લવિંગ લઈશું. લવિંગમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ઇમ્યુનિટી વધારવામાં ખૂબ મદદ કરે છે. મોંમાં પાયોરિયાની સમસ્યા હોય તેમાંથી પણ છુટકારો થાય છે. માઉથ ફ્રેશનર તરીકે પણ ઉપયોગી છે. લવિંગ સ્વાદમાં ખૂબ જ તીખા હોય છે, એટલે જો તમારે વધારે તીખી ચા પીવી હોય તો 5 ગ્રામ સુધી ઉમેરી શકો છો. મેં અહીં 3 ગ્રામ જેટલા જ લીધા છે. તો હવે અહીં બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. 50 ગ્રામ સૂંઠ, 30 ગ્રામ એલચી, 20 ગ્રામ તજ, 10 ગ્રામ મરી અને 3 ગ્રામ જેટલા લવિંગ લીધા છે. આ બધા મસાલામાંથી તમને કોઈ પણ એક ફ્લેવર વધારે ભાવતી હોય તો તમે એડ કરી શકો છો. હવે ગેસ ઉપર એક પેન મૂકીશું. પેનમાં એલચી, તજ અને લવિંગ ઉમેરીશું. આ ત્રણેય વસ્તુને આપણે લો ફ્લેમ પર શેકી લેવાની છે, જેથી થોડું ઘણું મોઇશ્ચર હોય ને તો ઉડી જાય અને ક્રિસ્પી બની જાય, જેથી આપણે મિક્સરમાં પાવડર કરીએ તો એકદમ બારીક થાય. આ બધી વસ્તુને આપણે લો ફ્લેમ પર જ શેકવાની છે. ધીમે ધીમે શેકાતા મસાલામાંથી એકદમ સુગંધ આવવા લાગશે. માત્ર 2 થી 3 મિનિટ જ શેકવાની છે. મસાલાને શેકીને પાવડર કરીએ તો એકદમ બારીક થાય છે. એકલી એલચીનો પાવડર કરવો હોય ને તો પણ લો ફ્લેમ પર શેકી લેવી અને ફોતરા સાથે જ પીસી લેવી. ખાંડ ઉમેરવાની સાથે કોઈ જરૂર નથી, જેથી આપણે એકલી એલચીનો પાવડર પણ એકદમ બારીક કરી શકીએ. શેકવાથી એલચી એકદમ ક્રિસ્પી બની જાય છે અને જેથી એનો પાવડર પણ એકદમ બારીક થાય છે. તો આવી રીતે તમારે કોઈ પણ મીઠાઈમાં એકલી એલચીનો પાવડર નાખવો હોય તો પણ તમે પાવડર નાખી શકો છો. હવે અહીં બધી વસ્તુ શેકાઈ ગઈ છે, તો પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને પ્રોપર રીતના મસાલાને ઠરવા દઈશું. 5 થી 10 મિનિટમાં આ બધા મસાલા છે એ એકદમ સારી રીતના ઠરી જશે. તો હવે આ બધા મસાલાને આપણે મિક્સરમાં પીસી લઈશું. સાથે અહીં મરી અને જાયફળને પણ ઉમેરી દઈશું. અહીં જો તમને તજના ટુકડા થોડા મોટા લાગતા હોય તો એને નાના ટુકડામાં કટ કરી લેવા.
અને અહીં આપણે અડધું જાયફળ લેવાનું છે, એટલે અડધા જાયફળને પણ સૂડીથી કટ કરીને ઉમેરી દઈશું, જેથી મિક્સરની બ્લેડ ખરાબ ન થાય. જાયફળ છે એ સોપારી જેવું થોડું કડક હોય છે, એટલે આપણે એને સૂડીથી કાપી લઈશું. હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી બારીક પાવડર પીસી લેવાનો છે, અને આ પાવડરને આપણે ચાળી લઈશું, જેથી પાવડરનું ટેક્સચર છે એકદમ સ્મૂધ થાય. તો બધું પીસાઈ ગયું છે અને પાવડર આપણે ચાળણીમાં લઈ લીધો છે, અને આપણે એને ચાળી લેવાનો છે. હજુ આ પાવડરમાં આપણે સૂંઠ ઉમેરવાની બાકી છે, એટલે આ પાવડર ચડાઈ જાય પછી આપણે સૂંઠ પણ ચાળી લેવાની છે. તમે અહીં જોઈ શકો છો પાવડર છે એ એકદમ બારીક થયો છે, કારણ કે આપણે એલચી, તજ અને લવિંગ એ શેકીને લીધા છે, એટલે એકદમ બારીક પાવડર થશે. તમે પણ આવી રીતે જ કરજો, જેથી પાવડર બિલકુલ વેસ્ટ ન જાય. તો જરા પણ આમાં પાવડર ચાળણીમાં વધશે નહીં, અને પૂરેપૂરો પાવડર તમે ઉપયોગમાં લઈ શકશો. અને ચાળણીમાં જેટલો પાવડર વધે એ તમે ચાની ભૂકીમાં એડ કરી દેજો, એટલે એની સુગંધ ચામાં પણ આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ શકો છો આપણો બધો પાવડર ચડાઈ ગયો છે. હવે આપણે સૂંઠ પણ ચાળી લેવાની છે. હવે સૂંઠ પણ ચાળી લીધી છે, તો બધા પાવડરને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે. આ ચાના મસાલાની સુગંધ એકદમ ઘરમાં ફેલાઈ ગઈ છે, એટલો સુગંધીદાર મસાલો બન્યો છે. ચાના મસાલામાં આપણે બધા સુગંધીદાર જ દ્રવ્યો લીધા હોવાથી એકદમ સુગંધી મસાલો બન્યો છે. તમારે જો તીખો ખાવો હોય તો મરી અને લવિંગ વધારાના ઉમેરી શકો છો. આમ તો ચાના મસાલામાં ઘણા બધા મસાલા ઉમેરાતા હોય છે. ઘણા લોકો વરિયાળી, ગંઠોડા પાવડર, જાવિત્રી વગેરે વગેરે ઘર પ્રમાણે પોતપોતાના ટેસ્ટ પ્રમાણે મસાલા ઉમેરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? તમે આવી રીતે જરૂરથી આ મસાલો બનાવજો, અને તમને કેવો લાગ્યો એનો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. તો ફ્રેન્ડ્સ, હવે આ જ મસાલામાંથી આપણે ચા બનાવીએ. તો એક પેનમાં આપણે 1 કપ પાણી લીધું છે. અહીં હું 3 કપ જેવી ચા બનાવી રહી છું. તો પાણી બરોબર ઉકળી જાય એટલે 3 ચમચી જેવી ચા ઉમેરવાની છે. અલગ અલગ બ્રાન્ડ પ્રમાણે ચા કડક અને માઇલ્ડ થાય છે, પણ આપણે ગુજરાતીઓને કડક અને મીઠી ચા હોય ને તો જ ભાવે, એટલે અહીં હું વાઘ બકરી ચા યુઝ કરી રહી છું. હવે પાણી ઉકળી રહ્યું છે, તો આપણે અડધી ચમચી જેવો ચાનો મસાલો પણ એડ કરી દઈશું, જેથી એની સુગંધ એકદમ સરસ રીતના બેસી જાય. તો અહીં આપણે મસાલો પણ ઉમેરી દીધો છે, અને હવે આપણે 3 કપ જેવું દૂધ પણ ઉમેરી દેવાનું છે. અહીં હું ફૂલ ફેટ ક્રીમ દૂધ જ ઉમેરી રહી છું. ભેંસના દૂધની ચા એકદમ સરસ થાય છે. ઘણા લોકોને એકલા દૂધની જ ચા ભાવે છે, એકદમ રગડા જેવી, અને ઘણા લોકોને પાણી જેવી ભાવે છે. ઘર પ્રમાણે ચાનો સ્વાદ પણ અલગ અલગ હોય છે. હવે ખાંડ પણ ઉમેરી દઈશું. તો 2.5 ચમચી જેવી ખાંડ ઉમેરી છે. જો તમે વધારે મીઠી પીવો છો તો વધારે ઉમેરવી, અને ઓછી પીવો છો તો ઓછી ઉમેરવી. તમે તમારા ટેસ્ટ મુજબ ચા બનાવી શકો છો. હવે ચાને આપણે બરોબર ઉકાળવાની છે, એટલે એકદમ સરસ એનો કલર આવી જાય. ચામાં 4 થી 5 વખત ઉભરા આવશે ને એટલે કલર આપોઆપ એકદમ સરસ થઈ જશે. તમારા ઘરમાં કોઈ મહેમાન આવે ને ત્યારે તમને એમ કહેવામાં આવે કે આજે એકદમ મસ્ત મજાની ચા બનાવો, તો તમે પણ આવી રીતે એકદમ મસ્ત મજાની મસાલાવાળી ચા બનાવીને પીવડાવશો ને તો મહેમાન પણ ખુશ થઈ જશે. તો આપણી આ મસાલા ચા તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને કીટલીમાં ગાળી ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, શિયાળાની ઠંડીમાં તમે પણ આવી રીતે ચાનો મસાલો બનાવીને ચા પીશો ને તો ઠંડી ઉડી જશે અને ગરમાવો તથા તાજગી આવી જશે. આ મસાલાને એરટાઇટ કન્ટેનરમાં ભરવો. આખા વર્ષનો મસાલો સાથે ના બનાવતા 3 થી 4 મહિનાનો જ બનાવો, જેથી સ્વાદ અને સુગંધ એવા ને એવા રહે. આ મસાલામાં આપણે સુગંધી દ્રવ્યો વધારે વાપરેલા હોવાથી અડદિયા, રાબ કે કોઈ પણ પાક બનાવો એમાં તમે વાપરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી? વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો, અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી નવી વાનગીનું નોટિફિકેશન તમને જરૂરથી મળે. સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.